હેલો એવરીવન. લાસ્ટ વિડીયોમાં આપણે રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું સેમ 1 બીકોમનું. આજે એને જ આગળ વધારવાનું છે. જર્નલ એન્ટ્રીઝ જોવાની છે અને પ્રેક્ટિકલ સમ જોવાનો છે. લાસ્ટ વિડીયોમાં આપણે સ્ટેટમેન્ટ શોઈંગ કેપિટલ એન્ડ રેવન્યુ એક્સપેન્ડિચર જોયું હતું. એના ઉપરથી જ જર્નલ એન્ટ્રી બનશે. એ એકવાર રિફર કરી લઈએ. સૌથી પહેલાં ટોટલ કોસ્ટ ઓફ ન્યૂ અસેટ, ટોટલ કોસ્ટ ઓફ ન્યૂ અસેટ એમાંથી આપણે ઓલ્ડ મટીરિયલ લેસ કરતા હતા એટલે મળતું હતું કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ, એટલે આપણો ટોટલ કેશ એક્સપેન્ડિચર. પછી પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ લેસ કરતા હતા અને એને રેવન્યુ એક્સપેન્સ તરીકે ટ્રીટ કરતા હતા. રિમેનિંગ જે કંઈ એક્સપેન્સ હતો એને કેપિટલ એક્સપેન્સ તરીકે ટ્રીટ કરતા હતા. પછી કેપિટલાઇઝ કરતા હતા આપણે ઓલ્ડ મટીરિયલ યુઝ અને એને રેવન્યુ એક્સપેન્સમાંથી લેસ કરતા હતા. સ્ક્રેપ સેલ્સથી જે કંઈ અર્નિંગ્સ થાય છે એને પણ આપણે રેવન્યુ એક્સપેન્સમાંથી લેસ કરતા હતા. ન્યૂ અસેટ છે એની કોસ્ટ ટોટલી કેપિટલાઇઝ કરવાની હોય અને લાસ્ટમાં બે સાઈડનો ટોટલ કરવાનો હોય, અથવા તો લેસ જે કંઈ લેસ કરવાનું હોય લેસ કરવાનું અને એડ કરવાનું હોય એડ કરી દેવાનું. નેટ જે આવે રેવન્યુ એક્સપેન્સ એને કહેવાય રિપ્લેસમેન્ટ કોસ્ટ અને ટોટલ કેપિટલ એક્સપેન્ડિચર જે ન્યૂ અસેટ અકાઉન્ટે ડેબિટ થશે. તો જર્નલ એન્ટ્રીઝની વાત કરી તો બોલ્ડ હેન્ડરાઇટિંગમાં જે કંઈ લખેલું છે એના ઉપરથી જર્નલ એન્ટ્રીઝ બનશે. ફર્સ્ટ થિંગ કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ, એટલે ટોટલ કેશ એક્સપેન્ડિચર. તો ફર્સ્ટ જર્નલ એન્ટ્રી એની બનશે. કેશ એક્સપેન્ડિચર છે એટલે કેશ અથવા બેંક છે એ ક્રેડિટ થશે બિકોઝ ઇટ્સ ગોસ આઉટ, સો ઇટ વિલ બી ક્રેડિટ. અને એમાંથી જેટલો રેવન્યુ એક્સપેન્ડિચર છે એ રિપ્લેસમેન્ટ અકાઉન્ટે ડેબિટ થશે અને જેટલો કેપિટલ એક્સપેન્ડિચર છે એ ન્યૂ અસેટ અકાઉન્ટે ડેબિટ થશે. એટલે ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ, રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ ટુ કેશ અકાઉન્ટ. આ રીતની જર્નલ એન્ટ્રી છે. ફર્સ્ટ જર્નલ એન્ટ્રી ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ, રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. કઈ અમાઉન્ટ લેવાની એ તમને બતાવ્યું. સેકન્ડ મટીરિયલ યુઝની. ઓલ્ડ મટીરિયલ યુઝ છે એ કેપિટલાઇઝ કરવાનું છે અને રેવન્યુમાંથી લેસ કરીએ છીએ એટલે રિપ્લેસમેન્ટ અકાઉન્ટે ક્રેડિટ કરવાનું. તો ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ ઓલ્ડ મટીરિયલ યુઝડ. ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ. અમાઉન્ટમાં શું કેટલું ઓલ્ડ મટીરિયલ યુઝ કર્યું છે એની કોસ્ટ. થર્ડ જર્નલ એન્ટ્રી છે આપણે જે સ્ક્રેપ સેલ કરી છે એનાથી અર્નિંગ થાય છે તો સ્ક્રેપ સેલ કરશું એટલે આપણને કંઈ અર્નિંગ થશે એ બેંક અથવા કેશમાં મળશે, એટલે બેંક ઓર કેશ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ, કારણ કે રેવન્યુમાંથી લેસ કરી છે એટલે રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ. બેંક અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ. ફોર્થ જર્નલ એન્ટ્રી છે એડિશનલ અસેટની. એડિશનલ અસેટ માટે આપણે ટોટલી કંઈ પે કરતા હશું એટલે બેંક અકાઉન્ટ ક્રેડિટ થશે અને ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ થશે, કેમ કે આપણે એક્સપેન્સ ટોટલી કેપિટલાઇઝ કરી છે. ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ્સ ટુ બેંક અકાઉન્ટ ક્રેડિટ. અને જે કાંઈ રિપ્લેસમેન્ટ અકાઉન્ટની બધી ડેબિટ બેલેન્સમાંથી ક્રેડિટ બેલેન્સ લેસ કરશો અને જે બેલેન્સ બચે છે એ છે રિપ્લેસમેન્ટ કોસ્ટ, એને આપણે છેલ્લે રેવન્યુ એકાઉન્ટમાં લઈ જવાની છે, રેવન્યુ અકાઉન્ટે ટ્રાન્સફર કરવાની છે. રેવન્યુ એટલે પીએનએલ અકાઉન્ટ એને ટ્રાન્સફર કરવાની છે કેમ કે રેવન્યુ એક્સપેન્સ છે. જે તમને અહીંયા નેટ રિપ્લેસમેન્ટ કોસ્ટ મળી હતી એ સેમ અમાઉન્ટ આ હશે. આ રિપ્લેસમેન્ટ કોસ્ટની અમાઉન્ટ એટલે રેવન્યુ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ. આ લાસ્ટ જર્નલ એન્ટ્રી. આપણે આમાંથી ટોટલ 5 જગ્યાએથી જર્નલ એન્ટ્રી કરી છે. ફર્સ્ટ આપણે ટોટલ એક્સપેન્સની જર્નલ એન્ટ્રી કરી, કેટલા રેવન્યુ છે, કેટલા કેપિટલાઇઝ કર્યા, કેશ એક્સપેન્ડિચર હતા એની. સેકન્ડ ઓલ્ડ મટીરિયલ યુઝ. થર્ડ સ્ક્રેપ સેલ્સ. ફોર્થ એડિશનલ અસેટ અને ફિફ્થ રિપ્લેસમેન્ટ અકાઉન્ટને રેવન્યુ અકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યું. ઓકે, ફરીથી એકવાર જોઈ લઈએ. કેશ એક્સપેન્ડિચરની જર્નલ એન્ટ્રી ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ, રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. કેશ એક્સપેન્સને ડિવાઈડ કર્યા છે, કેટલા કેપિટલ છે, કેટલા રેવન્યુ છે. સેકન્ડ ઓલ્ડ મટીરિયલ યુઝ ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ.
થર્ડ, સ્ક્રેપ સેલ્સ બેંક અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ. ફોર્થ, એડિશનલ અસેટ ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. અને ફિફ્થ, રેવન્યુ અકાઉન્ટ ટ્રાન્સફર કરવાનું છે રિપ્લેસમેન્ટ અકાઉન્ટને, રેવન્યુ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ. ઓકે, આ જનરલ એન્ટ્રીઝ જોઈ. હવે આપણે એક પ્રેક્ટિકલ સમ જોઈએ. તો જોઈએ ફર્સ્ટ ક્વેશ્ચન. લેટ્સ રીડ. NPN Limited want to replace factory building. Old factory building was constructed in 2010 for rupees 20 lakh. એટલે આપણને એની ઓરિજિનલ કોસ્ટ આપી છે. 2010માં આપણે 20 લાખમાં બનાવ્યું હતું. The original cost contains material, labor and other expense in the ratio 7:5:4. એટલે આપણે 20 લાખને છે ને 7:5:4માં ડિવાઈડ કરી દેવાના છે. આ 20 લાખમાં ત્રણેય ઇન્ક્લુડ છે. એમાંથી મટીરિયલ, લેબર અને એક્સપેન્સને આપણે અલગ કરી દઈશું. મટીરિયલ, લેબર એન્ડ અધર એક્સપેન્સ કોસ્ટ આર ઇન્ક્રીઝડ બાય 20%, 50% એન્ડ 10% રિસ્પેક્ટિવલી. એટલે મટીરિયલની કોસ્ટમાં 20%નો ઇન્ક્રીઝ છે, લેબરની કોસ્ટમાં 15%નો અને અધર એક્સપેન્સની કોસ્ટમાં 10%નો ઇન્ક્રીઝ છે. તો એના ઉપરથી આપણને વર્કિંગ નોટ થઈ જશે. પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ મળી જશે આ બધી ડિટેલ્સ ઉપરથી. તો જો સૌથી પહેલાં ઓરિજિનલ કોસ્ટ હતી 20 લાખ અને 7:5:4માં ડિવાઈડ કરી. મટીરિયલ, લેબર અને અધર એક્સપેન્સ. 20 લાખને તમે 7:5:4માં ડિવાઈડ કરશો એટલે તમને મળશે 8,75,000, 6,25,000 એન્ડ 5 લાખ. હવે આપણે જોઈએ ઇન્ક્રીઝ કેટલો છે. 20, 15 and 10. તો 8,75,000 into 20% કરશો એટલે તમને મળશે 1,75,000. એમાં એડ કરવાના છે એટલે 10,50,000. લેબર કેટલું છે તો કે 6,25,000 એના 15% એડ કરશો એટલે તમને મળશે 7,18,750 અને 5 લાખના 10% એટલે 50,000 એડ કરશો એટલે મળશે 5,50,000. મટીરિયલ, લેબર અને અધર એક્સપેન્સ ત્રણેયનું એડિશન કરવાનું એટલે તમને ટોટલ કોસ્ટ મળી જશે. આ કઈ કોસ્ટ છે? પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ. કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્ટિંગ અ ન્યૂ બિલ્ડિંગ ઇઝ 41 lakh and old material used for rupees 70,000 is not included in above cost. 70,000 જે છે ઓલ્ડ મટીરિયલ યુઝ એ આમાં ઇન્ક્લુડ નથી થયું. તો આપણે લેસ પણ નહીં કરીએ કેમ કે જ્યારે સમજાવ્યું ત્યારે કીધું હતું કે ઇન્ક્લુડ થયું હોય તો જ લેસ કરવાનું, ઇન્ક્લુડ ના થયું હોય તો લેસ નહીં કરવાનું ટોટલ એક્સપેન્ડિચરમાંથી. સ્ક્રેપ મટીરિયલ વોઝ સોલ્ડ ફોર ₹10,000 and additional office expense was also constructed for ₹3,75,000. સ્ક્રેપ સેલ્સ થયું છે, એડિશનલ અસેટ પણ કન્સ્ટ્રક્ટ કરી છે. આપણે કેપિટલ અને રેવન્યુ એક્સપેન્ડિચરનું અલોકેશન કરવાનું છે. તો ટોટલ કોસ્ટ ઓફ ન્યૂ અસેટ શું છે? 41 લાખ. આપણે ટોટલ કોસ્ટ જોવાની આરે આપી છે તમને 41 લાખ. મટીરિયલ યુઝ 70,000 પણ એ આપણે લેસ હિયર એકચ્યુઅલી મિસ્ટેક 70,000 લેસ નહીં કરના ચાહીએ. 70,000 લેસ તો જ કરવાના હોય જો એ ટોટલ કોસ્ટમાં ઇન્ક્લુડેડ હોય. એટલે આ આન્સર છે ને તો હું ક્વેશ્ચનમાં થોડો ચેન્જ કરું છું. નોટ ઇન્ક્લુડેડ ન આવે એની જગ્યાએ ઇન્ક્લુડેડ હોય તો જ લેસ કરવાના હોય. જો નોટ ઇન્ક્લુડેડ હોય તો લેસ નહીં કરવાના. ઓકે, સો કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્ટિંગ અ ન્યૂ બિલ્ડિંગ 41 લાખ. ઓલ્ડ મટીરિયલ યુઝ ઇન્ક્લુડેડ છે. હવે આપણે ચેન્જીસ કરી લીધો છે. ઓલ્ડ મટીરિયલ યુઝ 70,000 ઇન્ક્લુડેડ છે આ કોસ્ટમાં, 41 લાખમાં ઇન્ક્લુડેડ છે એટલા માટે 41 લાખમાંથી લેસ કરી દઈશું. એટલે આપણને ટોટલ કેશ એક્સપેન્ડિચર મળી જશે. એ છે 40,30,000. આટલું આપણે કેશ એક્સપેન્સ થયો છે. કોસ્ટ રિક્વાયર્ડ ટુ પે ઇન કેશ. એમાંથી આપણે વર્કિંગ નોટ કરી હતી અને પ્રેઝન્ટ કોસ્ટ ઓફ કરંટ અસેટ ફાઇન્ડ કરી હતી. એ લેસ કરવાની કેટલી છે? 23,18,750. એ છે એ રેવન્યુ એક્સપેન્સમાં લખવાની અને આમાંથી લેસ કરવાની. જે રિમેનિંગ એક્સપેન્સ બચે છે રેવન્યુ એક્સપેન્સ માઇનસ કરતાં એ છે કેપિટલ એક્સપેન્સ 17,11,250. આ છે કેપિટલ એક્સપેન્સ. હવે ઓલ્ડ મટીરિયલ યુઝ જે છે એ 70,000 કેપિટલ એક્સપેન્સમાં પ્લસ કરવાનું, રેવન્યુ એક્સપેન્સમાંથી લેસ કરવાનું.
સ્ક્રેપ સેલ્સ છે, આપેલું જ છે ક્વેશ્ચનમાં 10,000 સ્ક્રેપ મટીરિયલ વોઝ સોલ્ડ ફોર 10,000 રૂપીસ એન્ડ એડિશનલ 3,75,000 છે. તો સ્ક્રેપ સેલ્સ છે એ રેવન્યુ એક્સપેન્સમાંથી લેસ કરશું અને એડિશનલ છે એ આપણે ટોટલી કેપિટલાઇઝ કરી છીએ એટલે કેપિટલ એક્સપેન્સમાં લખશું. બે સાઈડનું એડ લેસ કરી નાખશું એટલે રિપ્લેસમેન્ટ કોસ્ટ મળશે રેવન્યુ એક્સપેન્સનો ટોટલ, એની નેટ ઇફેક્ટ 22,38,750. આપણે રેવન્યુ અકાઉન્ટે ટ્રાન્સફર કરવાની છે આ અમાઉન્ટ. 10th પોઈન્ટ, કેપિટલ એક્સપેન્સનો ટોટલ છે 21,56,250. હવે જર્નલ એન્ટ્રીઝ જોઈ લઈએ આની. તો ફર્સ્ટ છે આપણે કેશ એક્સપેન્ડિચર પે કરી છીએ એની જર્નલ એન્ટ્રી કરવાની. તો જોઈએ ટોટલ કેશ એક્સપેન્સ કેટલો પે કરી છીએ. થર્ડ પોઈન્ટ 40,30,000. તો એ કેશ અકાઉન્ટે ક્રેડિટ થશે. પછી એમાં રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ થશે અને કેપિટલ ન્યૂ અસેટ અકાઉન્ટ ડેબિટ થશે એટલે એમાં લેવાનું છે કેપિટલ એક્સપેન્સ. આ છે રેવન્યુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટે ડેબિટ કરવાનું છે. આ કેશ અકાઉન્ટે ક્રેડિટ કરવાની છે અને રિમેઇનિંગ એક્સપેન્સ છે એ ન્યૂ અસેટ અકાઉન્ટે ડેબિટ કરવાનું છે. જોઈ લઈએ આપણે સેમ જ અમાઉન્ટ છે જનરલ એન્ટ્રીઝમાં પણ 40,30,000, 23,18,750 અને 17,11,250. ઓકે, ન્યૂ ફેક્ટરી બિલ્ડિંગ અકાઉન્ટ ડેબિટ, કેપિટલ એક્સપેન્ડિચર જે હતો એ 17,11,250. રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ 23,18,750 ટુ બેંક અકાઉન્ટ 40,30,000. હવે ઓલ્ડ મટીરિયલ કેટલું યુઝ કર્યું હતું 70,000. તો એ ન્યૂ ફેક્ટરી બિલ્ડિંગ અકાઉન્ટ ડેબિટ 70,000 ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ 70,000. આપણે રેવન્યુમાંથી લેસ કર્યું હતું એટલે રિપ્લેસમેન્ટ ક્રેડિટ અને ન્યૂ ફેક્ટરી બિલ્ડિંગ અકાઉન્ટ ડેબિટ. હવે સ્ક્રેપ સેલ કેશ કે બેંક મળે છે એટલા માટે બેંક અકાઉન્ટ ડેબિટ 10,000 ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ડેબિટ ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ 10,000. ન્યૂ ફેક્ટરી બિલ્ડિંગ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. આ છે એડિશનલ અસેટ જે કન્સ્ટ્રક્ટ કરી ટોટલી કેપિટલાઇઝ કરી એ 3,75,000. અને જે રેવન્યુ એક્સપેન્સ બચે છે તમે આની બધી ડેબિટ અમાઉન્ટ છે રિપ્લેસમેન્ટ અકાઉન્ટની એક આ એમાંથી બધી ક્રેડિટ અમાઉન્ટ લેસ કરશો અને જે અમાઉન્ટ વધશે એને તમે રિપ્લેસમેન્ટ અકાઉન્ટે ટ્રાન્સફર કરશો. એ સેમ હશે જે આ સ્ટેટમેન્ટમાં રિપ્લેસમેન્ટ કોસ્ટના પોઈન્ટમાં આપણે લખી છે 9th પોઈન્ટમાં રિપ્લેસમેન્ટ કોસ્ટ 22,38,750 એ આપણે ટ્રાન્સફર કરવાની છે રિપ્લેસમેન્ટ અકાઉન્ટ રેવન્યુ અકાઉન્ટ. એટલે રિપ્લેસમેન્ટ અકાઉન્ટની ડેબિટ બેલેન્સ હોય એ આપણે ક્રેડિટ કરી દેવાની અને રેવન્યુ અકાઉન્ટ ડેબિટ કરવાનું. રેવન્યુ અકાઉન્ટ ડેબિટ 22,38,750 ટુ રિપ્લેસમેન્ટ અકાઉન્ટ ક્રેડિટ 22,38,750. ઓકે, તો આજે આપણે જર્નલ એન્ટ્રીઝ જોઈ અને એક પ્રેક્ટિકલ ક્વેશ્ચન જોયો. નેક્સ્ટ વિડીયોમાં વધુ આવા પ્રેક્ટિકલ ક્વેશ્ચન જોવાના છે. ઓકે, થેન્ક યુ.